ટ્રાન્સપ્લાન્ટ પછી અમારા 7 મહિનાનો ગ્રોથ છે જે ઘણો સારો છે. સેલ્ફ કોન્ફિડન્સમાં પણ ઘણો વધારો આવ્યો છે. પહેલાં હું અને અહીંની ટીમ પણ બહુ સારી છે. જે મેં ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું તો એ પણ મને સારું ફોલોઅપ કર્યું અને હાલમાં પણ હું જે PRP માટે આવું છું તો એ પણ મને સારું એવું ફોલોઅપ કરે છે અને ઘણો સારો એક્સપિરિયન્સ છે મારો. પહેલાં હું શરૂઆતના 4 મહિના ડેઇલી મેડિસિન લેતો, પછી હવે અલ્ટરનેટ ડે ઉપર મેડિસિન લઉં છું, એક દિવસ છોડીને એક દિવસ. ઓવરઓલ બેસ્ટ છે અમદાવાદનું આ હેરફ્રી હેરગ્રો ક્લિનિક. હાલો, મારું નામ કરણ પરમાર છે. હું રાજકોટથી આવું છું. ઇન્સ્ટાગ્રામમાં હેર ટ્રાન્સપ્લાન્ટ માટે ઘણું બધી જાહેરાત જોઈ હતી અને મારા હેરફોલ ઘણો બધો આગળ વધી ગયો હતો. એટલે મારે ટ્રાન્સપ્લાન્ટ માટે હું સારું ક્લિનિક ગોતતો હતો અને પછી મને અમદાવાદનું હેરફ્રી હેરગ્રો ક્લિનિક મને મળ્યું અને અહીં આવીને મેં વિઝિટ કર્યું. ડૉક્ટરની બધી સલાહ મુજબ મેં પછી અહીંયા ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું. ટ્રાન્સપ્લાન્ટ પછી અમારા 7 મહિનાનો ગ્રોથ છે જે ઘણો સારો છે. સેલ્ફ કોન્ફિડન્સમાં પણ ઘણો વધારો આવ્યો છે. પહેલાં હું ક્યાંય પણ મેરેજ એટેન્ડ કરતો તો ઘણો ફેર પડે, એના કરતાં હવે કોન્ફિડન્સ સારો લાગે છે અને અહીંની ટીમ પણ બહુ સારી છે. જે મેં ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું તો એ પણ મને સારું ફોલોઅપ કર્યું અને હાલમાં પણ હું જે PRP માટે આવું છું તો એ પણ મને સારું એવું ફોલોઅપ કરે છે. ઓવરઓલ બેસ્ટ છે અમદાવાદનું આ હેરફ્રી હેરગ્રો ક્લિનિક. ઘણો સારો એક્સપિરિયન્સ છે. જે હું રાજકોટથી અમદાવાદ ક્લિનિકમાં વિઝિટ માટે આવ્યો એ મને ઘણા ખરા ડાઉટ્સ હતા જે મેં મેડમને પૂછ્યા, જેમ કે શેડિંગ ફેસ વિશે, પછી મારા કેટલા ગ્રાફ્ટ્સ લાગશે, ટ્રાન્સપ્લાન્ટ પછી રેસ્ટ કરવો પડશે. જે મેં ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું પછી મારે માઇનોર 1-2 દિવસનો જ રેસ્ટ કરવો પડ્યો, પછી તો હું મારું વર્ક કન્ટિન્યુ કરી શક્યો. પહેલાં હું શરૂઆતના 4 મહિના ડેઇલી મેડિસિન લેતો, પછી હવે અલ્ટરનેટ ડે ઉપર મેડિસિન લઉં છું, એક દિવસ છોડીને એક દિવસ. કાંઈ પણ મને પ્રોબ્લેમ હોય તો અહીંયા કોલ કરીને તરત મારી પ્રોબ્લેમ સોલ્વ થઈ જતો, જે મને ફોલોઅપ સારી રીતે કરતા અહીંની ટીમ. અને અહીંની ટીમ ઘણી સારી છે. જે મને કોઈ પણ પ્રોબ્લેમ હોય, કાંઈ પણ અહીંયા અમારે ડ્રેસિંગ કે કાંઈ પણ કરવાનું હોય તો એના વિશે મને પૂરી માહિતી આપતા. आप आइए अहमदाबाद हेयरफ्री हेयरग्रो क्लिनिक में हेयर ट्रांसप्लांट के लिए या फिर एक बार विजिट कीजिए. थैंक यू सो मच हेयरफ्री एंड हेयरग्रो.